જીને જીને ભોણિયાના મોમાની માતાના ઝેણા ઝેણા વર્તાઓ દેરાયા આવજે આવજે મારા રાતના દાડાના મારી ભજેલી માળાના ઓ મળકાયા જૂના પાટણ દરવાજે નોમું રાખનારી મારી અખાડાની જોગી ભોગીની મારી હવા હો બાઓની શિકોતર હો વેણાની વાઢેણા હો કરીને ફેરવજે સદાય માટે રાઠોડનું નામ રાખજે પેઢીએ પેઢીએ પીર જેવા દીકરા પકડજે હોભરજે ભાઈ ગવના ભોગવાયના કરમવના ખવાયના ન લલાટના લેખવના મયંક ભાઈ મોમાની માતા આવી દઈ તેણ મારી ગતા કોઈની સિકોતર મળતી નથી ભરજે દેવી તમે ગદા કોઈનો હમણો ગવડાયો કે દેવી પહાડે પહાડે પારસ ના હોય વન વનમાં ચંદન ના હોય આન લલાટે લલાટે આવા આ તેરો ના મલા મારી વિજય ભુવાડાની મારી ગોડા ચેલાની વિહતની ઓળખાણ રાખનારી એ મારી ગદા કોઈના હમણાની મારી મોમાં ઘોડાની ઓ સિકોતર આવજે રો પ્રભુ મારા અલ્પેશ ભાઈ દુનિયા તો મતલબી સભા રૂપિયા છે તો આખી દુનિયા સલામ કરશે માલ ખતમ એટલે મોહબ્બત ખતમ એવું સમજી લેવાનું કે માલ છે તો રૂપિયા છે તો દુનિયા તમને દાણા ઉઠ્યા નહીં હોય ને ફોનમાં તરી ચાલી વિશ્વ લીમડી પડે છે ભાઈ જે દાડો રૂપિયા નહીં હોય દાડો ઇનકમિંગ બંધ થઈ જશે એવું સમજી લેવાનું સાવન ભાઈ આ કળિયુગમાં આવી વાતો ટકી છે દુનિયા જેવું સમજે એવું સમજાવવું પડે ભાઈ વેળા દેવ્યા જૂઠોનો જમોનો આયો ડગલે ડગલે દુઃખ વધ્યું ઓનો કોહન મારી પગલે પગલે બાપ વધ્યું ભગવાન
જરૂર હોય તે દાડો પૈસા બાપા કરે જરૂર પૂરી થાય પછી તું કોણ ને તું કોણ એવો જમાનો આવ્યો પણ દેવી ખબર છે દુનિયાના પતંગિયા રંગ કર્યા નથી અમે તો બાળપણથી આ જબરી જમોની તારા પાછળ કાઢી આવજે આવજે મારી મોડી મેલડી આવજે આવજે હોલાની બેઠીઓ હોય તો અજોડ્યા હાથ પેઢીનું હગું કાઢા ભાઈ પછી ચેનને બેઠીઓ ના પહેરી હોય તો ઓળખાણ પાડો કે આપણે ફલોના દાડા પડ્યા હતા તમને યાદ શકે નહીં એટલે કે મને યાદ નહીં આવતું ભાઈ એવી કળિયુગમાં મતલબની ઓળખાણ થઈ ગઈ મારી હાથી ઓળખાણ મારી શિકોતર મેરડી વિહેતાઓ લાઠોડ લીલું જોઈને દુનિયા હાથની પેઢીનું જૂનું હકું નવું બનાવ અને તે દાડો ડુબરાઈ હોય તે દાડો હાથી અગવાડ ના દુનિયા ભૂલી જાય છે આવજે આવજે મારી વડીલ મેલડી ખમાત લે વાઘના દીકરા વાઘ પાક ફોન દોની લેવા જવાની ના હોય તો બાપના લોહીમાં આવે સિંહના દીકરા સિંહ જ કહેવાય રાઠોડ તમારી પેઢીએ કોઈ દાડો રોગ દીકરો ને પાક જગત જાય તો દવા દેજો પણ ગદા કોઈ વારી એટલું હેડાલે એટલું હેડજો એના દીવાથી ઉપર ડગલું ના ભરતા જગત તમારા નેવે ના નમાડું તો ગદા કોઈની શિકોતર નથી રે મરદ તો એકલો આવે કોઈ દાણો પચી ને ભેગો લઈને ના આવે મરદ આવે ભાઈ એ દેવી ટોળો તો ટોળા તો બકરો ના હોય મરદ તો પુષ્વાના રે પેલો ઘાસો મારું હાથમાં હથિયાર આવે એટલે મરદ તો મારી દેવાની વાતો હોય ભાઈ એટલે ટોળું તો બકરોનું હોય મરદ જેવી માતા હોય તો એકલું ઉતરી જવાનું હોય મારી વેરાની વેરા રાવણે રચના રચાઈ જબરી નો મના બનાઈ સોનામાં સુગંધ મિલાઈ શિકોતર સોનામાં સુગંધ મિલાઈ
પાછળથી મારી કુવાસી એવું કે છે ભુવાજી જતા જતા એક છેલ્લો આલાપ કહેતા જાઓ ભાઈ એટલા કીધા વગર કહેવાતું નહીં મોમા સાદેવ જોશી જેવું કોમ હોય છે કે જોગણીએ વરદાન આલ્યું સાદેવ જોશી તને હું એવી વિધિયા આલું એવી કરિયા આલું પણ સાદેવ તું એની કિંમત કરજે પૂછ્યા વગર કોઈ જવાબ ના આલતો ભાઈ હું જાદુગર જોગણી તારા પાછળ બેઠી છું કદાચ કોઈના પૂછ્યા વગર કશું કેતો નહીં મહાભારતનું મોમાં જે ટેમે યુદ્ધ થયું એ ટેમે સાદેવને બધી ખબર હતી ઓનો અંત હું આવશે પણ સાદેવને કોઈને પૂછ્યું નહીં એટલે એને કશું કીધું નહીં ભાઈ એટલે મોમાની માતાનું એવું કોમ છે કે મોમાએ કીધું મેં દુનિયા છોડી દે તો મને સિકોતર ને વળગી પડજો એ વેળા લઈને બેસ્યો પૂછ્યો તો એક અણેકથી હો સુધીનો હિસાબ મળી જશે એનો આંકડો કમ્પ્લીટ બેહી જશે ભાઈ સિકોતર એવું કે છે ગોડા પૂછવા બેહન હું તને જવાબ એ તું પૂછતા થાકી જાય પણ હું જવાબ આલતા નહીં થાકું તું માગતા માગતા થાકી જાય હું આલતા નહીં ભૂલું અરે ગોડિયા તું એમ કહે કે 5 ડગલા બોર થઈ જાતો 5 તો બરોબર છે પણ તારી 17 વાની નહીં 16 વાની 15 વાની એ દુનિયા નહીં થવા દઉં અરે માં તારા નોમનો વેરાગ લાગો જેવી તારા નોમની મોહણી લાજી નકર જરા આ દુનિયા જબરી છે કોઈ હેડવા માર્ગ નહીં આવતું કોઈ અતાર તો પોણીએ રૂપિયે વેચાવા મોડ્યું ભાઈ મફત પોણીનો લોટો કોઈ પાતો નહીં માં મોણસે પરી મરવાડવા મોડી દેના પણ કદાચ તમે મારી સિકોતરનો સંગ કર્યો હશે ને એ રણ રાજસ્થાનમાં ખરા તડકે તું તરસ્યો મરતો હોય ને હું દરિયાની સિકોતર લોટો ભણી પોણી પીવડાવવા ના આવું તો તારી સિકોતરનું મેળશે પાવડિયા વાહ હુવાળા વાહ હુવાળા વાહ હુવાળા વાહ હુવાળા વાહ હુવાળા